Hello everyone. Basic Math Series માં આપ સૌનું સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો એવું કહેતા હોય છે કે મારું અથવા મારા બાળકનું મેથ્સમાં ઓછા માર્ક્સ આવે છે અથવા તો મેથ્સમાં એને રસ ઓછો લાગે છે. તો આનું કારણ શું? ત્યારે હું આવા વિદ્યાર્થીઓને વાલી મિત્રોને એના બે કારણ આપું છું કે કદાચ જો આપના બાળક મેથ્સની અંદર ઓછા માર્ક્સ આવતું અથવા મેથ્સ એને ગમતું નથી એના બે કારણ હોઈ શકે. પહેલું એવું હોઈ શકે કે એ ગણિતની અંદર જરૂરી પ્રેક્ટિસ ના કરતા હોય. કારણ કે પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે ગણિતની અંદર. જ્યાં સુધી વિદ્યાર્થી પોતાની જાતે પ્રેક્ટિસ નહીં કરે ત્યાં સુધી તેને ગણિતની અંદર મુશ્કેલી અનુભવાશે. તો પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે. એના ટીચર્સ એને ઘણી બધી વખત કરાવશે ક્લાસરૂમમાં, પણ જ્યાં સુધી પોતે જાતે પ્રેક્ટિસ નહીં કરે ત્યાં સુધી ગણિતમાં મુશ્કેલી અનુભવશે. તો ખાસ કરીને પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે. અને બીજું કારણ એવું હોઈ શકે કે કદાચ લોઅર સ્ટાન્ડર્ડની અંદર નાના ધોરણની અંદર કોઈ કારણોસર એનો પાયો કાચો રહી ગયો હોય છે. તો આવા જે બાળકો હોય છે એને ગણિતમાં મુશ્કેલી અનુભવાય છે. તો આવા જે પણ બાળક કે જેમનો નાના ધોરણની અંદર એટલે કે લોઅર સ્ટાન્ડર્ડની અંદર પાયો કાચો રહી ગયો છે એના માટે અમે લાવી રહ્યા છીએ બેઝિક મેથેમેટિક્સ સિરીઝ. તો આજે લેક્ચર નંબર 1 અને લેક્ચર નંબર 1 ની અંદર આપણે જોવાનું છે દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી. ખૂબ જ સેલો ટોપિક છે દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી. સાદા સરવાળા અને બાદબાકી બાળકોને આવડે છે એ તો કરી લીધી, પણ જ્યારે દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીની વાત આવે ત્યારે થોડી એ મુશ્કેલી અનુભવે છે. તો ખાસ આ લેક્ચરમાં સંપૂર્ણ આપ ધ્યાન આપો તો આપને આ દશાંશ અપૂર્ણાંકના જે સરવાળા અને બાદબાકી છે એ સંપૂર્ણ આવડી જશે. તો સિમ્પલ રૂલ એક આમાં યાદ રાખવાનો છે, જ્યારે પણ આપણે દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી કરતા હોય ત્યારે એક રૂલ યાદ રાખવાનું છે. રૂલ છે પોઈન્ટની નીચે પોઈન્ટ. બસ આ જ રૂલ આપણે યાદ રાખીશું અને કરીશું. કેવી રીતે કરીશું? જુઓ, માત્ર આની અંદર એક રૂલ યાદ રાખો, પોઈન્ટની નીચે પોઈન્ટ. અને બીજું આંકડાઓની ગોઠવણ, બસ આ થઈ ગયું. પછી તો આપણે સાદા જે સરવાળા અને બાદબાકી કરીએ છીએ એ જ કરવાનું છે. કેવી રીતે જોઈએ, પહેલા જ આપી દીધું છે આપણને. જુઓ 1 2 3.45 પ્લસ 2 3.46. તો જોઈએ, ચાલો પહેલા શું કરીએ, લખી દઉં અહીંયા 1 2 3.45. હવે મેં કીધું તમે પોઈન્ટની નીચે પોઈન્ટ, બસ. તો પોઈન્ટ નીચે પોઈન્ટ એટલે અહીંયા જોઉં 23 પોઈન્ટ કેટલા છે, 46 છે. તો હવે 23 ક્યાં લખીશું અહીંયા, પોઈન્ટની નીચે શું આવશે પોઈન્ટ, અને 46 ક્યાં લખીશ અહીંયા. બસ આંકડાની ગોઠવણી. હવે જો જ્યાં પણ અહીંયા નીચે ખાલી સ્થાન દેખાય છે ત્યાં શું કરવાનું, ઝીરો મૂકવાનું. હવે તમે આ ઝીરો ફરજિયાત નથી, મૂકવું હોય તો મૂકી શકાય, ના મૂકવું તો કોઈ વાંધો નહીં, પણ એક પ્રકારે બોક્સ પેક થઈ ગયું. જો અને આ એક વ્યવસ્થિત ગોઠવણી થઈ ગઈ. બસ હવે શું કરવાનું છે, તો હવે આપણે સાદા જે સરવાળા કરીએ છીએ એ જ કામ કરવાનું છે. અહીંયા આપણે પોઈન્ટ પહેલેથી જ મૂકી દઈએ અથવા પછી મૂકીએ, કારણ કે પોઈન્ટ ક્યાં આવવાનું છે અહીંયા જવાબમાં, આપણે પોઈન્ટ પણ અહીંયા જ આવશે, પોઈન્ટની નીચે પોઈન્ટ. બસ આ જ યાદ રાખવાનું છે. હવે જુએ 5 અને 6 કેટલા થશે, 11 થશે. 11 નો એકડો અહીંયા કેટલો વધી આવશે, 1 આવશે. હવે અહીં 4 ને 4 8 ને 1 કેટલા થશે, 9. ઓકે, પોઈન્ટ ક્યાં આવવાનો છે, પોઈન્ટની નીચે પોઈન્ટ જ આવશે, અહીંયા જ પોઈન્ટ આવવાનો છે. હવે 3 ને 3 કેટલા થશે, 6. ને 2 ને 2 કેટલા થશે, 4. ને કેટલું થશે, 146.51. તો આપણો આન્સર આવી ગયો. સિમ્પલ છે, માત્ર યાદ શું રાખવાનું છે, પોઈન્ટની નીચે પોઈન્ટ. બસ આ જ યાદ રાખવાનું છે. કોઈ પણ સંખ્યા, 2 સંખ્યા આપી કે 3 સંખ્યા, એને પોઈન્ટની નીચે પોઈન્ટ અને બાકીના આંકડાઓને ડાબી બાજુ અને જમણી બાજુમાં ગોઠવી દેવાના છે. અને બાકીના જે ખાલી સ્થાન છે એની જગ્યાએ 0 મૂકીને બોક્સ આખો પેક કરીને પછી આપણે સરવાળો કરી દેવાનો છે. સિમ્પલ, જો વધારે ઉદાહરણ લઈએ તો વધારે તમને ખબર પડશે. માનો કે અહીંયા આપણે આપી દીધું છે 1.23 આપી દીધું છે. હવે અહીંયા છે 0.056, તો 0 પોઈન્ટની નીચે પોઈન્ટ આવશે, તો 0 અહીંયા લખીશું પોઈન્ટ અહીંયા. હવે 0 0 અને 56 અહીંયા લખીશું. બસ હવે આનો સરવાળો કરવાનો છે. આ બે સ્થાન ખાલી રહી છે ત્યાં શું મૂકી દેવાનું, 0. અહીંયા પણ 0 મૂકી દો, અહીંયા પણ 0 મૂકી દો. બસ હવે સરવાળો કરી નાખો.
તો શું આવશે અહીંયા 0 + 6 એટલે 6 અહીંયા કેટલા આવશે 5 અહીંયા કેટલા આવશે 3 અહીંયા 2 અને પોઈન્ટ અને અહીંયા કેટલા આવશે 1 તો આવી ગયો જવાબ આપણો 1.2356 તો આપણ ઈઝી હવે વધારે જોઈએ ઉદાહરણ જો આમાં શું આપ્યું છે નીચે એક જ રૂલ ફરી એકવાર વારંવાર હું તમને કહું છું જ્યારે પણ દશાંશ અપૂર્ણાંકને તમે સરવાળા બાદબાકી કરો છો સિમ્પલ રૂલ યાદ રાખવાનો છે પોઈન્ટની નીચે પણ બસ બીજું કોઈ તમારે યાદ રાખવાનું નથી તો જુઓ અહીંયા અહીંયા જોઈએ આપણે 0.0568 હવે અહીંયા બીજો આપણો આવી જશે 0 પોઈન્ટ આપણે આપી દીધું પોઈન્ટની નીચે પોઈન્ટ 0.0856 બસ આ રીતે ખાલી આંકડાઓની ગોઠવણ અને પોઈન્ટની નીચે પોઈન્ટ બસ આ રૂટ યાદ રાખવાનો છે હવે સ્થાન ખાલી રહી છે અહીંયા શું મૂકી દો શૂન્ય બસ અહીંયા સરવાળો કરવાનો છે સરવાળો આપણે જેમ રેગ્યુલર કરીએ છીએ તેમ હવે જો અહીંયા 6 ઓકે હવે 8 ને 5 કેટલા થશે 8 ને 5 13 13 નો તગડો અહીંયા વધી પડશે 1 હવે 8 ને 6 કેટલા થશે 14 14 ને કેટલા થશે 15 15 નો અહીંયા 5 અને અહીંયા 1 5 ને કેટલા થશે 6 આ 0 અહીંયા પોઈન્ટ અને અહીંયા 0 તો આપણો જવાબ આવી ગયો 0.06536 તો આ આપણી આવી ગયો આન્સર તો સિમ્પલ રૂલ યાદ રાખવાનો છે પોઈન્ટ નીચે પોઈન્ટ હવે ખાસ આ જુઓ અહીંયા ઘણી વખત જો એક આપણો પોઈન્ટ વગરનો આંકડો છે ને એક પોઈન્ટ વાળો આંકડો છે તો હવે પોઈન્ટ ના હોય તમને એમ થાય તો પોઈન્ટ નીચે પોઈન્ટ કેવી રીતે મૂકવું તો પોઈન્ટ કોઈ પણ જગ્યાએ ના હોય તો ક્યાં પોઈન્ટ હોય અહીંયા હોય લાસ્ટ છેલ્લે સમજો પોઈન્ટ કોઈ પણ જગ્યાએ ના હોય તો ક્યાં હોય અહીંયા પોઈન્ટ અહીંયા હોય તો હવે આને શું કરવાનું તો અહીંયા જો 256 તો લખી દીધા બસ હવે પોઈન્ટ ક્યાં છે અહીંયા અહીંયા હોય ને તો બસ પેલો તો ત્યાં જ પોઈન્ટ રાખવાનો છે એક અહીંયા લખવાનો પોઈન્ટ અહીંયા અને આ મૂકી દેવા 26 ખાસ જો ધ્યાન આપજો ખૂબ જ મહત્વનું આપણે ઉદાહરણ લીધું છે જો અને ગોઠવણી કેવી રીતના કરી તમને અજીબ લાગશે આ રીતના પણ હવે તમારે બોક્સ પેક કરી દેવાનું માનો કે આ સ્થાન છે 00 અહીંયા પણ પોઈન્ટ છે આપણો પછી આ 00 હવે બોક્સ પેક ને હવે સરવાળો કરી નાખો એટલે ક્યારેય ભૂલ પડવાની શક્યતા રહેશે નહીં માત્ર બે વસ્તુઓ શીખવાની છે એક તો તમારે પોઈન્ટ ની નીચે પોઈન્ટ યાદ રાખવાનું પછી આંકડાઓની ગોઠવણી બસ એ આવડી ગયું એટલે બહુ સહેલી વસ્તુ છે અહીંયા તો અહીંયા 6 0 + 6 એટલે 6 અને 0 + 2 એટલે 2 અહીંયા 7 અહીંયા કેટલા આવશે 5 અને આ કેટલા આવશે 2 એટલે 257.26 તો આનો પણ આપણો આન્સર આવી ગયો હવે વધારે આગળ ઉદાહરણ જોઈએ શું છે અહીંયા 39.56 છે ઓકે અને આપણે પ્લસ કરવાના છે અહીંયા જો 1.2346 બસ પોઈન્ટ ની નીચે પોઈન્ટ અહીં ગોઠવી દીધું છે આપણે હવે જોઈએ શું કરવાનું છે બસ આ જે ખાલી સ્થાનો છે ત્યાં 0 પુટ કરી દો હવે અહીંયા જો અહીંયા 6 આવશે અહીંયા 4 એ 6 ને 3 9 5 ને 2 7 અહીંયા પોઈન્ટ અહીં 9 ને 1 10 10 નું 0 વધી પડી 1 ને 3 ને 1 હશે 4 તો આવી ગયે 40.7946 તો આપણો આન્સર આવી ગયો હવે જુઓ અહીંયા આપણે એક સાથે ત્રણ આંકડાનો એક ઉદાહરણ લઈએ બે આંકડા છે એની જગ્યા આપણે લઈ લે હજી કોઈ સંખ્યા આપણે અહીંયા લખી દઈએ જેથી કરીને તમને આઈડિયા આવશે કે ત્રણ આંકડા હોય ત્યારે શું કરવું માનો કે આ રીતના છે કઈ કે 0.0385 ચાલો આ રીતના છે ત્રણ આંકડાઓ છે ત્યારે શું કરવું તો જો બસ કઈ નથી એમાં પણ પોઈન્ટ નીચે પોઈન્ટ જ કરવાનું છે એમાં કઈ બીજું આપણે વિચારવાનું નથી તો જુઓ એમાં શું કરશું 38.03 હવે જુઓ 1.2 છે તો અહીંયા 1 અહીંયા પોઈન્ટ પણ અહીંયા 2 હવે શું છે જો 0 પોઈન્ટ છે તો 0.0385 હશે હવે જો આ રીતના હવે બસ હવે આપણે સરવાળો જેમ કરીએ છીએ બાકી ખાલી જે સ્થાનો છે એની જગ્યાએ શું મૂકી દો તમે 0 મૂકી દો જો અહીંયા બે આંકડાઓ અહીંયા ત્રણ સ્થાન ખાલી છે ને 1 2 3 તો અહીંયા 0 આ પણ 0 આ 0 અહીંયા બે સ્થાન ખાલી છે આ 0 આ 0 અહીંયા પણ 0 0 આ થઈ ગયું બોક્સ આખું ટેક બસ હવે આપણે શું કરવાનું છે સરવાળો તો અહીંયા જુઓ અહીંયા કેટલા આવશે 5 અહીંયા કેટલા આવશે 8 આ 3 ને 3 કેટલા થશે 6 અહીંયા કેટલા આવશે 2 અહીંયા પોઈન્ટ અહીંયા 8 ને 1 કેટલા થશે 9 અને આ કેટલા થશે 3 થશે બસ તો આવી ગયું 39.2356
2685. તો હવે જોઈએ આપણે બાદબાકી. તો બાદબાકીમાં પણ એ જ છે, આમાં જે સરવાળામાં જે કર્યું એ જ બાદબાકીમાં, ખાલી ગોઠવણી અને પોઈન્ટ નીચે પોઈન્ટ યાદ રાખવાનું, બાકી બાદબાકી આપણે જેમ કરીએ છીએ તેમ જ કરવાની છે. તો જો કે રીતે થશે, અહીંયા જો આપણે આપી દીધું છે 389.23 અને બીજી સંખ્યા છે 343.2223 આવી છે. ઓકે, બસ બાદબાકીમાં એ જ કરવાનું છે આપણે. અહીંયા જો શું કરીશું, અહીંયા જે ખાલી સ્થાન છે ત્યાં ઝીરો મૂકી દો. હવે ઝીરો માંથી ત્રણ તો નહીં જાય, એટલે આપણે અહીંયા શું આવશે, અહીંયા શું આવશે, દસ આવશે. આપણે અહીંયા શું કરીએ છીએ, નવ, અહીંયા કેટલા કરી દઈએ, બે. હવે દસ માંથી ત્રણ જઈએ તો કેટલા આવશે, સાત. એ નવ માંથી બે જાય તો પાછા સાત આવશે, અને બે માંથી બે જાય તો કેટલા આવશે, ઝીરો. અહીંયા બે માંથી બે જાય તો ઝીરો. અહીંયા કેટલા આવશે, પોઈન્ટ, પોઈન્ટ ની નીચે પોઈન્ટ. હવે અહીંયા જો નવ માંથી ત્રણ જઈએ તો પાછા કેટલા આવશે, છ આવશે. આઠ માંથી ચાર જઈએ તો ચાર, અને ત્રણ માંથી ત્રણ જઈએ તો ઝીરો. તો આપણો આન્સર આવી ગયો 46.0077. તો આપણો આન્સર આમાં પણ બાદબાકીમાં પણ શું કરવાનું છે, નિયમ તો એ જ યાદ રાખવાનો છે, પોઈન્ટ ની નીચે પોઈન્ટ. ઓકે, હવે અહીંયા જો ખાસ અહીંયા આ પોઈન્ટ ઓગણી સંખ્યા છે, પોઈન્ટ ક્યાંય ના હોય એટલે ક્યાં હોય, અહીંયા લાસ્ટમાં એ યાદ રાખવાનું છે. તો અહીંયા જો 356.23, હવે 35 અહીંયા છે, તો 35 અહીંયા લખો અને પોઈન્ટ અહીંયા કરો. બસ હવે અહીંયા ખાલી સ્થાન માં શું મૂકી દો, ઝીરો. અહીંયા પણ ઝીરો. હવે કરી નાખો બાદ બાકી. તો હવે જો ત્રણ માંથી ઝીરો જાય તો ત્રણ, બે માંથી ઝીરો જાય તો બે, અહીંયા પોઈન્ટ, છ માંથી પાંચ જાય તો એક, પાંચ માંથી ત્રણ જાય તો કેટલા આવશે, બે, અને ત્રણ માંથી ઝીરો જાય તો ત્રણ. તો 321 પોઈન્ટ કેટલા આવી ગયા, 30. તો બસ આ જ રીતે આ દાખલો થવાનો છે. જોઈએ આપણે અહીંયા શું આપ્યું છે, જો 385.68 આપી દીધું છે. બસ હવે માઇનસ કરીએ, શું કરવાનું, પોઈન્ટ ની નીચે પોઈન્ટ. તો અહીંયા 0.0856 થશે કે નહીં, ખબર પડે છે, થોડું છોટું લખે ચાલો ને ઉપર જગ્યા ઘટશે. અહીંયા જો 385.68 નહીં લખે 0.0856 છે. બસ અહીંયા જે ખાલી સ્થાન છે ત્યાં શું મૂકી દઈએ, ઝીરો. અહીંયા પણ બે ઝીરો, અહીંયા માઇનસ. હવે અહીંયા કેટલા આવશે, દસ આવશે. અહીંયા કેટલા આવશે, નવ. અહીંયા કેટલા આવશે, સાત. હવે જો દસ માંથી છ જાય તો કેટલા આવશે, ચાર. નવ માંથી પાંચ જાય તો ચાર. હવે સાત માંથી આઠ નહીં જાય, એટલે અહીંયા કેટલા કરીશું, સત્તર. અહીંયા કેટલા કરીશું, પાંચ. સત્તર માંથી આઠ જશે એટલે કેટલા આવશે, અહીંયા નવ આવશે ને. પાંચ માંથી શૂન્ય જાય એટલે પાંચ, અહીંયા પોઈન્ટ. હવે પાંચ માંથી શૂન્ય પાછું જઈએ એટલે અહીંયા પાંચ, આઠ ને ત્રણ, દાખલો જવાબ આવી ગયો 885.5944. તો સિમ્પલ છે. ફરી એકવાર શું યાદ રાખવાનું છે, રૂલ, પોઈન્ટ ની નીચે પોઈન્ટ અને આંકડાઓની ગોઠવણી કઈ રીતના કરવાની છે તે સિમ્પલ એ રૂલ યાદ રાખવાનો છે. બસ બાકી તો આપણે સરવાળા ને બાદબાકી જે રીતે કરીએ છીએ એ રીતે જ કરવાના છે. તો આ વિડીયો જોઈને આપણે ખ્યાલ આવી ગયો હશે કે જૂનમાં આપણે દશાંશ અપૂર્ણાંકમાં સરવાળા બાદબાકી છે એ કેવી રીતે કરીએ છીએ. આભાર, થેન્ક યુ વેરી મચ.